હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અરવલ્લી એજ્યુકેશન. હું રાહુલ પટેલ. આપણે આ વિડીયોની અંદર ઇન્ડિયન પિનલ કોડ 1860ના પ્રકરણ નંબર 15ની વાત કરીશું. આ આપણો વિડીયો નંબર 17 છે. આગળના 16 વિડીયોઝ તમે ન જોયા હોય જેની અંદર આપણે ઇન્ડિયન પિનલ કોડ 1860ના પ્રકરણો અને તેની બેઝિક માહિતીના બનાવ્યા છે. જેમાં તેની પ્રકરણ 1 થી પ્રકરણ 14 અને ઇન્ડિયન પિનલ કોડ 1860ની બેઝિક માહિતીના વિડીયો છે. જે એક પછી એક જેનું પ્લેલિસ્ટ બનાવેલું છે એ તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી જોઈ શકો છો. તો આ વિડીયોની અંદર આપણે ઇન્ડિયન પિનલ કોડ 1860ના પ્રકરણ નંબર 15ની વાત કરીશું. તો પ્રકરણ નંબર 15 નું નામ છે ધર્મ સંબંધિત ગુના. એટલે ધર્મ એટલે હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ, ખ્રિસ્ત ધર્મ, આ બધા જે ધર્મ છે એકબીજાનો વિરોધ કરવો કે કંઈ પણ જે ખરાબ કાર્યો કરવા, અપવિત્ર કરવાના કાર્યો કરવામાં આવે તો આ ધર્મ સંબંધિત ગુના બને છે. અને તેની ધર્મ સંબંધિત કોઈ ગુનો કરે તો તેની અંદર કેટલી સજા થાય તેની જોગવાઈ આ ચેપ્ટરની અંદર છે. તો ખાસ પ્રકરણનું નામ અને તેના અંદર સમાવેશ થતી કલમોના નંબર યાદ રાખવા. તો આ પ્રકરણ નંબર 15 એટલે આ રીતે બોલવું ઇન્ડિયન પિનલ કોડ 1860 પ્રકરણ નંબર 15 જેનું નામ છે ધર્મ સંબંધિત ગુના અને જેની અંદર 295 થી 298 કલમોનો સમાવેશ થાય છે. 295 થી 298 કલમોનો સમાવેશ થાય છે. જેની અંદર વધારે ફક્ત 4 જ કલમો છે. જેની અંદર આપણે દરેકની વિસ્તૃત માહિતી લઈશું. કોઈ પણ કલમનો નંબર યાદ રાખવાની જરૂર નથી. એવું જરૂરી નથી કે તમે નંબર યાદ રાખો અને દરેકના નંબર યાદ રાખશો તો અસંભવ છે. કારણ કે 511 IPC ની કલમો, પછી CRPC ની, એવિડન્ટ ટેક્ટની, એ બધી કલમો યાદ રાખવી બહુ મુશ્કેલ છે. તો આના પછી આપણે એક વિડીયોઝ બનાવશું જેની અંદર 50 થી 100 ની વચ્ચે એટલી કલમો અમે તમને જે મોસ્ટ IMP છે તે ટીક કરાવીશું અને તેની વિશે સમજાવીશું. તો એ એક વિડીયો અમે બનાવીશું. તો આ વિડીયોની અંદર ફક્ત કલમોને સમજવાની છે. તો કલમ નંબર 295, ચેપ્ટરનું નામ ધર્મ સંબંધિત ગુના, જેની અંદર કલમ 295 થી 258, જેની અંદર કલમ નંબર 295 કોઈ વર્ગના લોકો ધર્મનું અપમાન કરવાના ઈરાદાથી કોઈ ધર્મ સ્થાનને હાનિ કે અપવિત્ર કરવામાં આવે. હવે કોઈ હિન્દુ ધર્મનું મંદિર છે જેની અંદર કંઈ પણ અપવિત્ર કાર્ય કરવા માટે, એટલે હિન્દુ ધર્મની અંદર કંઈ પણ શું કહેવાય માંસ મચ્છીનો ઉપયોગ કરવામાં નથી આવતો, તો એવી કંઈક વસ્તુ નાખી જાય અથવા તો મંદિરનું કંઈક તોડી નાખે, કંઈ પણ મંદિરનો દરવાજો તોડી નાખે કે મંદિરની અંદર મૂર્તિને કંઈક હાનિ કરે, આવા કોઈ પણ કાર્ય કરવામાં આવે તો કલમ નંબર 295 પ્રમાણે ગુનો લાગે. અને કોઈ પણ ખરાબ ઈરાદાથી કોઈ પણ મંદિરની કંઈક હાનિ પહોંચાડવામાં આવે અથવા કોઈ મસ્જિદની પહોંચાડવામાં આવે અથવા તો કોઈ પણ ચર્ચને હાનિ પહોંચાડવામાં આવે, ખરાબ ઈરાદાથી અપવિત્ર કરવામાં આવે, તેમના જે નીતિ નિયમો હોય તેનું પાલન ન કરવામાં આવે, આવા કોઈ પણ જે ગુના કરવામાં આવે જેનો સમાવેશ કલમ નંબર 295 ની અંદર થાય છે. અને તેની અંદર 2 વર્ષ સુધીની સજા અને દંડ ફટકારવામાં આવે છે અથવા તો બંનેમાંથી એક અથવા તો બંને ફટકારવામાં આવે છે. કલમ નંબર 295 એ એની પેટા કલમ છે જેની અંદર કોઈ પણ ધર્મના લોકોની ધાર્મિક માન્યતાઓનું અપમાન કરવું, જે રીતે મેં તમને કીધું એમના નીતિ નિયમો હોય તે રીતે. હવે હિન્દુના મંદિરમાં, કોઈ શિવ મંદિરમાં આ રીતે કોઈ પણ જે માંસ મચ્છીનું કંઈ પણ એવું ખરાબ કાર્ય કરે તો એ અપમાન કર્યું કહેવાય ધર્મનું. આવું કોઈ પણ કરે જે આપણી માન્યતા છે કે ભાઈ શિવ ભગવાનના મંદિરમાં આવું કોઈ પણ કાર્ય ના થાય, એમ મસ્જિદની અંદર એ લોકો જે એમના નીતિ નિયમો હોય એનું પાલનનો વિરોધ કરે, એટલે વિરોધ એટલે તેનું અપમાન કરે. જે વસ્તુ જે જગ્યાએ ન કરવાની હોય એ જગ્યાએ એવું કાર્ય કરે તો એ એક પ્રકારનો ગુનો ગણાય. તો એની એવો કોઈ ગુનો કરે, જો કોઈ અપમાન કરે તો 3 વર્ષ સુધીની સજા અથવા દંડ અથવા તો એ દંડ અને સજા બંને કરવામાં આવે છે. કલમ નંબર 296 ધાર્મિક મંડળીને વિક્ષેપ પહોંચાડવા. હવે ધાર્મિક મંડળી એટલે શું? આ ધર્મનું સંચાલન કરવા માટે એક મંડળી બનાવવામાં આવી હોય કે જે મંદિરની આવક જાવક કે કંઈ પણ પ્રોગ્રામ કરવાના હોય એ બધુંનું સેટલમેન્ટ કરતા હોય. હવે એ જે ધાર્મિક મંડળી હોય એને કોઈ પણ વિક્ષેપ પહોંચાડવા કે હાનિ પહોંચાડવામાં આવે એવું કોઈ પણ કાર્ય કરવામાં આવે, જે ધાર્મિક મંડળીને કંઈ પણ વિક્ષેપ થાય આવું કોઈ કાર્ય કરે તો તેને 1 વર્ષ સુધીની સજા અને દંડ ફટકારવામાં આવે છે. એવું પણ બની શકે બંનેમાંથી એક પણ થાય, એટલે સજા પણ થાય, દંડ પણ થાય અથવા તો આ બંને પણ એક સાથે પણ થાય છે. કલમ નંબર 297 કબ્રસ્તાનમાં અપ્રવેશ કરવા બાબત.
હવે કબ્રસ્તાનની અંદર એટલે અપ્રવેશ એટલે કોઈ પણ તેના ગેટમેન દ્વારા ના બોલવામાં આવે અથવા જે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું છે તેના જે કબ્રસ્તાનમાં લઈ જતા હોય તે તેને ના પાડવામાં આવે તો જો ત્યાં લઈ જવામાં આવે તો કબ્રસ્તાનની અંદર ના પાડવા છતાં પણ જબરજસ્તી જવામાં આવે તો તેના અપ્રવેશ કર્યો કહેવાય. ના પાડવા છતાં અંદર ગયું તો અપ્રવેશ કરવામાં આવે તો તેને 1 વર્ષ સુધીની સજા અને દંડ અથવા તો બંને ફટકારવામાં આવે છે. એટલે કબ્રસ્તાનની અંદર કોઈ પણ ખરાબ કાર્ય કરવા જરૂરી નથી, પરંતુ ફક્ત તેના ગેટમેન દ્વારા ના પાડવામાં આવે અંદર જવાની તો પણ જાય, અથવા તો કોઈ પણ નું મૃત્યુ થયું હોય અને કબ્રસ્તાનની અંદર લઈ જતા હોય અને એ લોકો દ્વારા ના પાડવામાં આવે કે તારે આ વ્યક્તિને આવવાનું નથી અને એ વ્યક્તિ જો આવે જબરજસ્તી તો તેને એ કબ્રસ્તાનમાં અપ્રવેશ કર્યો કહેવાય. આવું કોઈ પણ કાર્ય કરે તો તે ગુનો ગણાય. તેને 1 વર્ષ સુધીની સજા અને દંડ અથવા તો બંને ફટકારવામાં આવે છે. કલમ નંબર 298 ધાર્મિક લાગણી દુભાવવાના હેતુથી પૂર્વક ઈરાદાથી શબ્દો ઉચ્ચારવા. હવે એક કોઈ પણ ધર્મ વિશે ખરાબ જે શું કહેવાય શબ્દો ઉચ્ચારવામાં આવે કે ભાઈ હિન્દુ ધર્મમાં આ ખરાબી છે કે મુસ્લિમ ધર્મમાં આ ખરાબી છે, હિન્દુ આવા હોય, મુસ્લિમ આવા હોય, ખ્રિસ્તીઓ આવા હોય, કોઈ પણ એમના ધર્મ વિશે ખરાબ શબ્દો બોલવામાં આવે, આવું કંઈ પણ એમના ધર્મ વિશે કંઈ પણ ખરાબ કાર્ય કરવામાં આવે, ખરાબ લખાણ લખવામાં આવે અથવા ખરાબ રીતે ફોટા પાડવામાં આવે કે ખરાબ ઓડિયો વિડીયો બનાવવામાં આવે, આવું કોઈ પણ કાર્ય કરવામાં આવે જેમાંથી ધાર્મિક એમની લાગણીઓ દુભાવે છે, એમની દુઃખ થાય છે, એમના દિલમાં હાનિ પહોંચે એવા કોઈ પણ ધર્મનું કોઈ પણ ખરાબ રીતે બોલવામાં આવે, શબ્દો ઉચ્ચારવામાં આવે તો એ એક પ્રકારનો ગુનો છે. અને આ કોઈ વિડીયો હોય, ઓડિયો હોય, ચિત્ર હોય, ફોટા હોય કે કોઈ પણ લખાણ લખવામાં આ રીતે આવે તો એ ગુનો ગણાય છે અને તેના માટે 1 વર્ષ સુધીની સજા, દંડ અથવા તો બંને થાય છે. આ વિડીયો એકદમ નાનો હતો. અમારા આગળના વિડીયો જોવા માટે પ્લેલિસ્ટની લિંક નીચે આપેલી છે અને અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને જે મિત્રોને જરૂર હોય તેમના સુધી પહોંચાડો. ધન્યવાદ.